ધોરણ છ ની અંદર સામાજિક વિજ્ઞાન વિષયની અંદર આપ સૌનું સરસ્વતી ગ્રુપ ઓફ એજ્યુકેશન દ્વારા ચાલતા ઓનલાઈન વર્ગની અંદર હાર્દિક સ્વાગત કરું છું. જેમની અંદર આપણે જોઈ રહ્યા હતા પ્રકરણ નંબર 16 જેમનું નામ છે સ્થાનિક સરકાર, જેમનો ભાગ 1 ગ્રામ પંચાયત વિશેની અમુક માહિતી આપણે મેળવી ગયા હતા. એ જ માહિતીને આપણે આગળ વધારીએ છીએ, જેમાં આપણે જોઈએ છે ગ્રામ પંચાયતના કાર્યો. તો ગ્રામ પંચાયત કયા કયા કાર્યો કરે છે એના વિશે જોઈએ. તો સૌપ્રથમ ગ્રામ પંચાયત છે તો ગામના ઘર નંબર આપવાનું કરે છે, કે ગામની અંદર જેટલા ઘર હોય તો એ ઘરને એક યુનિક નંબર પણ આપણે કહી શકાય, તો એવો ગામની અંદરનો આવો ઘરનો નંબર છે એ આપવાનું કામ કરે છે. ત્યારબાદ બીજું એનું કામ શું છે તો કે ઘર વપરાશ અને પીવાના પાણીની વ્યવસ્થા કરવી. સૌથી અગત્યનું આ વસ્તુ છે કે ઘર વપરાશ અને પીવાના પાણી માટેની વ્યવસ્થા કરવાનું કામ ગ્રામ પંચાયત કરે છે. જે મુશ્કેલી ભરી હોય, કેમ કે નદી તળાવ કે પછી નર્મદાની પાઇપલાઇન દ્વારા જે પાણી આવતું હોય, તો એ પાણી ગામના લોકોને કેવી રીતે પૂરું પાડવું એના માટેની વ્યવસ્થા કરવાનું કામ છે એ વ્યવસ્થા ગ્રામ પંચાયત દ્વારા કરવામાં, એટલે કે સરપંચ, ઉપસરપંચ અને એમના જે સભ્યો હોય તો એ સભ્યો દ્વારા ગ્રામ પંચાયતની અંદર આવા કાર્યો કરવામાં આવે છે. અને જો કોઈ લોકોને મુશ્કેલીઓ આમ આવતી હોય તો એ લોકો ગ્રામ પંચાયતે જઈને જ એના માટેની ફરિયાદ છે એ કરે છે, જેથી આ બધા વ્યવસ્થા કરવામાં એ લોકોને સમજાય. ત્યારબાદ ગામના જે રોડ રસ્તા હોય તો એ રોડ રસ્તા, એટલે કે ગામથી શહેર તરફ જતો રસ્તો અને એ જ રસ્તો શહેરથી પાછો ગામ તરફ આવતો હોય, તો એવા રોડ રસ્તા બનાવવાનું કામ ગ્રામ પંચાયતને હોય છે. જે એને રાજ્યની ગ્રાન્ટ તરફથી મળેલી ગ્રાન્ટ હોય એમાંથી બનાવવામાં આવે છે. તેમજ જાહેર મિલકતની જાળવણી કરવી, કે ગામની અંદરના જે બાગ બગીચા, મંદિરો કે પછી બેસવા માટેના બાકડાઓ કે બેન્ચીસ મૂકેલી હોય તો એવી જાહેર મિલકતોની જાળવણી કરવાનું કામ છે એ ગ્રામ પંચાયત કરે છે. અને કોઈ વ્યક્તિઓ જો એને તોડફોડ કરે તો દંડ પણ ગ્રામ પંચાયત એમને ફટકારી શકે છે, તો આ કામ એ કરે છે. તેમજ ગામના રસ્તાની સફાઈ અને ગંદા પાણીનો નિકાલ, કે ગ્રામ પંચાયત રસ્તા તો બનાવે છે પણ એ રસ્તા સફાઈ રહે, પછી એવી જ રીતે પાણીની વ્યવસ્થા કરેલી હોય તો ગંદુ પાણી હોય તો એ ગટર દ્વારા ભૂગર્ભ ગટર રાખે કે પછી ખુલ્લી ગટર રાખે, તો એ આવું ભૂગર્ભ ગટર દ્વારા જે ગંદુ પાણી હોય તો એ ગામની બહાર નીકળી જાય અને ગામમાં આરોગ્ય જળવાઈ રહે. કેમ કે જો ગંદકી ના હોય તો ગામ સ્વસ્થ રહે, તો એ ગંદા પાણીના નિકાલની પણ વ્યવસ્થા છે એ કરવામાં આવે. ત્યારબાદ ગામના આરોગ્યની જાળવણી, કે ગામની અંદર આરોગ્ય વિષયક કે જે કંઈ પણ જગ્યાએ જો આવું ગંદુ હોય, પાણી ભરાઈ રહેતું હોય, તો કે મચ્છરોનો, માખીઓનો કે કચરાનો ઉપદ્રવ થતો હોય તો એ કચરાને સાફ કરીને ગામની બહાર નાખી દેવાનો, પાણીનો યોગ્ય જગ્યાએ નિકાલ કરવાનો, અને એની સાથે સાથે સ્વાસ્થ્ય સંબંધી લોકોને આવા આરોગ્ય વિષયક છે એ આરોગ્યની જાણકારી પણ આપવાનું કામ ગ્રામ પંચાયતનું જ રહેલું હોય છે, કે જેના કારણે લોકો પણ પોતાની સેફટી કઈ રીતે રાખી શકે છે એ માહિતી પણ આપે છે. સાથે સાથે ગામમાં લાઇટની વ્યવસ્થા, એટલે કે દીવાબત્તી, તો આ રીતે ગામની અંદર લાઇટની વ્યવસ્થા કરવાનું કામ પણ ગ્રામ પંચાયતનું હોય છે, અને સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા તો ગ્રામ પંચાયતની જ હોય છે. તો આવી રીતે ગામની અંદર લાઇટની વ્યવસ્થા, આજે જ્યોતિગ્રામ છે એ જ્યોતિગ્રામ યોજના આવી ગઈ છે, જેના કારણે હવે 24 કલાક ગામડાઓની અંદર પણ લાઇટ મળતી થઈ છે. નહીં તો આજથી 20-25 વર્ષ પહેલા ગામડાઓની અંદર લાઇટ જે છે એ વહી જતી હતી. ત્યારબાદ ગ્રામની અંદર પ્રાથમિક શિક્ષણ છે, એ પ્રાથમિક શિક્ષણની સુવિધા ખાસ જરૂરી છે, તો એ શિક્ષણની શૈક્ષણિક સંસ્થાઓ પણ ગામની અંદર મળી રહે તો એવી શિક્ષણની સુવિધા, જાગૃતિ, એટલે કે ગામ લોકોની અંદર આવા શિક્ષણ પ્રત્યે જાગૃતિ આવે અને નવી નવી યોજનાઓ પ્રત્યેની જે જાગૃતિ મળે, જાણકારી આપવાનું કામ ગ્રામ પંચાયત દ્વારા થતું હોય છે, અને આ બધી જાણકારીનો ફેલાવો કરવાનો, કે એને જાણકારી આપી એ પણ બીજા લોકોને આ માહિતી આપે, તો એ રીતે ગ્રામ પંચાયત આ રીતે શિક્ષણ વિશેની માહિતી જે છે એ આવી રીતે, પ્રાથમિક શિક્ષણ છે એ મફત અને ફરજિયાત છે, તો એના કારણે એ પણ જાગૃત કરે છે વાલીઓને કે તમે તમારા બાળકોને છે એ શિક્ષણ આપો. ત્યારબાદ ગામના વિકાસનું આયોજન, તો કે ગામની અંદરના ગામનો વિકાસ થાય, જો ગામનો વિકાસ થશે તો લોકોનો વિકાસ થશે, તો આ રીતે ગામનો વિકાસ થાય અને ગામનો વિકાસ એ જ દેશનો વિકાસ છે, તો ગામના વિકાસનું પણ આયોજન કરવામાં આવે છે, કે જેના કારણે શહેરો જેવી સુવિધા ગામડાની અંદર પણ મળી રહે એ માટે પણ કાર્ય થતું હોય છે.
ગામના ખેતરો અને ગોચરની જાળવણી જો સૌથી કેમ કે ગામડાની અંદરનો સૌથી જો મોટો ઉદ્યોગ હોય તો એ ખેતી ઉદ્યોગ છે તો એ ખેતરોની સંભાળ રાખવી કે જેના કારણે જંગલી પશુઓથી છે એ બચાવવા માટે ગામ લોકોને ભેગા કરી એમની સમિતિ રચી ગામના આ ખેતરોથી આવા જંગલી પશુને દૂર રાખવા કે જે એના ખેતરના પાકોને નુકસાન પહોંચાડે છે તો ગામના ખેતરોની સંભાળ રાખવી તેમજ ગોચર ગોચર એટલે કે ગાયોના ચરણની જમીન તો એ ગાયોના ચરણની જે જમીન હોય તો એને ગોચરની જમીન કહે છે તો આવી જમીનની જાળવણી કરવી અને ત્યાં વૃક્ષારોપણ કરી વૃક્ષો વાવેલા હોય તો ગાયોને પણ છે આવા વૃક્ષોના છાયામાં બેસી શકે તો એટલા માટે ગામની અંદરના ખેતરોની જે સંભાળ રાખે છે અને આવી ગોચરની જમીન હોય તો એમની જાળવણી રાખવાનું કામ ગ્રામ પંચાયતનું હોય છે જેમની અંદર એમના સભ્યો મળીને આ બધા કાર્યો કરતા હોય છે તેમજ ગામની અંદર જન્મ મરણની નોંધણી કરવી જો ખાસ ગામડાની અંદર જે બાળક જન્મે છે તો એને જન્મ તારીખનો દાખલો ગ્રામ પંચાયત તરફથી મળતો હોય એવી જ રીતે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે તો વ્યક્તિના મરણની નોંધ પણ ગ્રામ પંચાયતમાં થતી હોય છે એટલે મરણનો દાખલો પણ ગ્રામ પંચાયત આપે છે એ ગામની અંદર વસનાર વ્યક્તિઓના જ તો આવા જન્મ મરણની નોંધણી પણ ગ્રામ પંચાયત રાખે છે સાથે બીજા અન્ય પણ રજીસ્ટરો હોય છે કે જેમની અંદર આવકના દાખલાઓ 8 ક 12 ક જમીન અંગેના દાખલાઓ છે પછી સામાજિક પછાત જાતિઓના દાખલાઓ છે તો આવા બધા જે કંઈ પણ રજીસ્ટરો હોય તે રજીસ્ટરોનો નિભાવ રાખવાનું કાર્ય પણ ગ્રામ પંચાયત કરે છે તો આ રીતે ગ્રામ પંચાયતના આટલા કાર્ય છે એ ગ્રામ પંચાયત કરતી હોય છે જેમની અંદર સરપંચ ઉપસરપંચ સભ્ય અને આવા જન્મ મરણની નોંધણી અને રજીસ્ટરના માટે તલાટી કમ મંત્રી એ બધા સાથે મળી અને ગ્રામ પંચાયત માટે આવા કાર્યો કરતા હોય છે તો ગ્રામ પંચાયતના કાર્યો તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે અને મહત્વના છે તો તમે આ સ્ક્રીનશોટ પણ લઈ શકો છો તો સામાન્ય રીતે ગ્રામ સભા એટલે કે કહીએ તો કે ગ્રામના સભ્યો જ્યાં લોકો ભેગા થાય તો આવા ગામના લોકો ભેગા કરવા એને ગ્રામ સભા કહે છે કે જેમની અંદર ગામના જે કંઈ પણ પ્રશ્નો હોય એના વિશેની ચર્ચા કરવામાં આવે છે અને ગામ લોકોને જાગૃત કરવામાં આવે છે તો જે નોંધાયેલા મતદારો હોય અથવા તો પુખ્ત ઉંમરના જે નાગરિકો હોય ગામના એ આ ગામ સભાના સભ્ય તરીકે ઓળખાય છે અને એ લોકો આમની અંદર હાજરી આપી શકે છે બાળકોને ગ્રામ સભાની અંદર હાજરી આપવાની જરૂરિયાત રહેતી નથી કેમ કે આ એની સમજૂતી બહાર હોય છે એટલા માટે છે એ આમાં પુખ્ત વયના જે નોંધાયેલા મતદારો હોય એ જ હાજરી આપે છે અને સામાન્ય રીતે ગ્રામ સભાની અંદર ગામના સભા છે એકાના જેવી હોય ધારાસભા જેવી ખાસ આ વસ્તુ યાદ રાખજો ગામની અંદરની જે સભા છે તો એ આપણે જે રાજ્ય લેવલે કે દેશ લેવલે વાત કરીએ તો એ ધારાસભા જેવી હોય છે અને ગામની અંદર રહેતા જે હમણાં જ આપણે વાત કરી પુખ્ત ઉંમરના એટલે કે જે મત આપતા હોય એ 18 વર્ષની ઉંમર હોય અને જેની ચૂંટણી કાર્ડ નીકળી ગયેલું હોય તો એ પુખ્ત ઉંમરના છે એ ગણાય તો એ પુખ્ત વયના જે નાગરિકો હોય ગામના તો એ ગામના સભ્ય તરીકે ગણવામાં આવે છે અને એ આ ગ્રામ સભાની અંદર હાજરી છે એ હાજરી આપી શકે છે ફરજિયાત નથી પણ જે વ્યક્તિઓ આમની અંદર હાજરી આપે એ ગામના પ્રશ્નો વિશે છે એ જાણકારી મેળવી શકે છે તેમજ પ્રશ્ન પૂછી શકે છે એટલા માટે એમને હાજરી આપવી જોઈએ ગ્રામ પંચાયતને છે એ ઓછામાં ઓછું વર્ષની અંદર બે વખત ખાસ યાદ રાખજો વર્ષમાં બે વખત છે એ બે વખત સભાનું આયોજન કરવું ફરજિયાત છે જે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના આદેશ અનુસાર ગ્રામ સભા છે એ ગ્રામ સભાનું આયોજન ઓછામાં ઓછું બે વખત તો ફરજિયાતપણે કરવાનું છે 3-4 વખત કરે તો કોઈ વાંધો નથી વધુમાં વધુ ગમે એટલી વખત કરી શકે છે પણ એક વર્ષની અંદર ઓછામાં ઓછું બે વખત ગ્રામ સભાનું આયોજન થવું જ જોઈએ આ ફરજિયાત બાબત છે ત્યારબાદ ગ્રામ સભાના જે અધ્યક્ષ છે કે જેવી રીતે આપણે ધારાસભા કરી તો ધારાસભાનું જે સંચાલન કરનાર હોય એ અધ્યક્ષ તો આમાં પણ ગ્રામ સભાના જે અધ્યક્ષ છે એ કોણ હોય છે સરપંચ ખાસ બાબત યાદ રાખજો ગ્રામ સભાના અધ્યક્ષ છે એ ગામના સરપંચ જે તે ચૂંટાઈ આવેલા સરપંચ હોય તો એ સરપંચ એમના અધ્યક્ષ હોદાની રૂએ બને છે અને આ ગ્રામ સભાની અંદર તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતની અંદરથી આવતા સભ્યો કે સરકારી કર્મચારીઓ પણ આ ગ્રામ સભાની અંદર હાજરી
આપી શકે છે કે જેના કારણે એ ગામ લોકોને તાલુકા તરફથી અને જિલ્લા તરફથી જે કંઈ પણ વસ્તુઓ ગામ માટે કરવાની હોય તો એમનું માર્ગદર્શન છે એ માર્ગદર્શન આવા સરકારી કર્મચારીઓ ગ્રામ સભાની અંદર જ આપે જેના કારણે ગામના લોકો પણ જાગૃત થાય અને સાથે સાથે સરપંચને પણ ખ્યાલ આવે કે તાલુકા અને જિલ્લા તરફથી ગામડાને જે છે એ આ પ્રમાણે મદદ કે સપોર્ટ છે એ સપોર્ટ મળી રહ્યો છે તો આ રીતે ગ્રામ સભાની અંદર તાલુકાએથી જિલ્લા કક્ષાએથી પણ સરકારી કર્મચારી હાજર રહી શકે છે એવું જરૂરી નથી કે એ હાજર રહે ઈ હાજર રહી શકે છે જો ઈ ના આવે તો ગ્રામ સભાનું તો આયોજન છે ઈ આયોજન થતું જ હોય છે પણ એને જ્યારે માર્ગદર્શન આપવું હોય તો આવા કર્મચારીઓ આ ગ્રામ સભાની અંદર હાજર છે એ રહી શકે છે અને જેમની અંદર ગામના વિકાસ કરવાના કામોની જે છે એ અગ્રતાક્રમ નક્કી કરવામાં આવે છે અગ્રતાક્રમ એટલે શું તો કે ભાઈ ગામની અંદર ઘણા બધા કામો હોય પણ એ કામોમાંથી આપણે પહેલું કામ ક્યુ કરવું બીજું કામ ક્યુ કરવું ત્રીજું કામ ક્યુ કરવું તો એ અનુસાર એમનો ક્રમ આપવામાં આવે છે અને એ અનુસાર કેમકે અમુક કામ જે છે એ ફરજિયાત પહેલાં કરવા પડે હવે તમે અમુક કામ એવાય હોય કે તમે 10 દિવસ કે 15 દિવસ પછી કરો તો પણ ચાલે એમની અંદર કોઈ ઉતાવળ ન હોય પણ અમુક કામો એવા જ હોય કે એ તમારે કાલે જ કરવા પડે દાખલા તરીકે એક ઉદાહરણ તમને આપું કે કોઈ જગ્યાએ જો પાઇપલાઇન તૂટી ગઈ હોય અને પાણી વેડફાતું હોય તો એને એના એ જ દિવસે એ પાઇપલાઇનને રિપેર કરવી જોઈએ બીજું કે જો રસ્તા ખરાબ થઈ ગયા હોય તો રસ્તાઓ તમે 15 દિવસ કે મહિના દિવસ કે પછી 2 મહિના પછી રસ્તા તમે રિપેર કરી શકો છો એના માટે એટલી બધી ઉતાવળ ન હોય તો આ બે કામોની અંદર અગ્રતાક્રમ કયો થયો તો કે પાણીની લાઇન રિપેર કરવી એ અગ્રતાક્રમ તો આવી રીતે ગામની અંદર ઘણા બધા કામો હોય તો એ કામોમાં કયા કામો મહત્વના છે એ અનુસાર એમને અગ્રતાક્રમ આપી અને એ દરેક કામને જો કામ દરેક થવાના જ છે કોઈ વહેલું કામ થશે કોઈ મોડું કામ થશે પણ એના માટે આ રીતે અગ્રતાક્રમ નક્કી કરેલા હોય છે અને એ આધારે જેમની અંદર ગામના રસ્તા છે એ બનાવવા એમની સંભાળ રાખવી ત્યારબાદ સ્વચ્છ પીવાનું પાણી જે છે એ પીવાના પાણીની સમસ્યા હોય તો એ ત્યારબાદ ગ્રામ સફાઈ આવા ત્યારબાદ લાઇટની સુવિધા પૂરતી મળી રહે છે શિક્ષણ આરોગ્ય વગેરે જેવા આ કંઈ પણ કામો છે તો એ કામોની અંદર આપણે કઈ કઈ બાબતો પહેલાં કરવી બીજી ક્રમે ત્રીજા ક્રમે ચોથા ક્રમે તો એ રીતે આવા ક્રમ નક્કી કરી અને ગામની અંદરના આ કામો છે એ કામો કરવામાં આવે છે અને એની સાથે સાથે ગ્રામ સભાની અંદર દરેક સભ્ય જાગૃત રહી શકે જો આ સૌથી મોટી બાબત છે જાગૃત રહી શકે જાગૃત એટલે કે એમની જાણકારી હોય તો ગામના સભ્યને પણ ગામના નાગરિકને પણ કે ગામ માટે કયા કામ થઈ રહ્યા છે ગામને માટે કયા કામ થવાના છે એની જાણકારી જો એની પાસે હશે તો એ અવશ્ય ગામના વિકાસને અર્થે કાર્ય રહી શકશે તેમજ એમની હાજરી પણ હોવી જોઈએ તો સૌથી અગત્યની બાબત એ છે કે ગામ સભા જ્યારે થતી હોય તો એ ગામના સભ્યએ એક જવાબદાર નાગરિક તરીકેની ફરજ છે કે એ અવશ્ય હાજરી આપવી જોઈએ કેમ કે હાજરી આપવી ફરજિયાત છે નહીં પણ તમે જો એક જાગૃત નાગરિક હો તો તમારી હાજરી છે એ આપવી જરૂરી છે અને એની સાથે સાથે વિકાસના જે પ્રશ્નો છે એ ગામના માટે ક્યાં ક્યાં વિકાસની જરૂરિયાત છે શહેરોની કમ્પેરિઝનમાં તો એ શહેરોની કમ્પેરિઝનની અંદર ક્યાં વિકાસની જરૂરિયાત છે તો આ ગ્રામ સભાની અંદર એવા પ્રશ્નોની ચર્ચા છે એ થવી જોઈએ જો પ્રશ્નો પણ ગામને રિલેટેડ હોવા જોઈએ ત્યાં કોઈ બીજી અન્ય વાતો કરવા ભેગા થતા નથી તો એના માટે ગામના પ્રશ્નો છે એમની ચર્ચા થવી જોઈએ ચર્ચાની સાથે સાથે ઉકેલ પણ મળવો જોઈએ કે ભાઈ ગામની અંદર આ સમસ્યા છે તો એ સમસ્યાનો ઉકેલ કેવો છે અને કેવી રીતે થશે એની ચર્ચા જે છે એમની અંદર થવી જોઈએ તેમજ ગામની અંદરનો વહીવટ પારદર્શક સૌથી અગત્યની બાબત છે એમનો વહીવટ પારદર્શક મળશે ભાઈ ગામની અંદર આ કાર્ય થાય છે તો એના માટે આટલો ખર્ચો થયો છે ગ્રામ પંચાયત પાસે આટલા જે છે એ ફંડ રહેલું છે એમાંથી આટલો વપરાશ થશે એની સાથે સાથે ગામની અંદરથી જે આવક આવશે આ વર્ષે તો એમના નાણાં આટલા રહેશે એટલે ફરી પાછો ગામ પાસે આટલી સિલિક એટલે કે આટલા પૈસા છે એ ગામ પાસે હજી ગ્રામ પંચાયત પાસે રહેશે તો એ ગામનો વહીવટ જે છે એ પારદર્શક મળશે કેમકે ગ્રામ સભાની અંદર તલાટીકમ મંત્રીની પણ હાજરી હોય છે તો એના કારણે પારદર્શક વહીવટ છે એ ગ્રામ સભાની અંદર જાણવા મળશે અને એની સાથે સાથે જે ગામના ઉદ્દેશ્ય છે
કે ગામને સફળ કરવા માટેના જે ઉદ્દેશ્ય છે તો એ ઉદ્દેશ્યની અંદર સફળતા મળશે અને ગામનો છે એ ગામનો વિકાસ થશે અને આ રીતે એક આદર્શ ગામની રચના છે એ આદર્શ ગામની રચના થશે તો આવા બધા ગ્રામ પંચાયતના કાર્યો હોય છે અને ગ્રામ પંચાયત આ રીતે આયોજન કરવામાં આવે છે તો આ બાબતો ખાસ મહત્વની છે એમનું સ્ક્રીનશોટ તમે લઈ શકો છો માટે સરકારે પણ અમુક પ્રકારના પ્રયાસો કરેલા છે જેની અંદરનો પહેલો પ્રયાસ જોઈએ તો સમરસ ગ્રામ પંચાયત તો આ એક પ્રકારની ગ્રામ પંચાયત એવી છે કે જેની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણી વિના જો ખાસ યાદ રાખજો ચૂંટણી વિના સર્વાનુમતે એટલે કે ગામની અંદરના જે કંઈ પણ મતદાતાઓ હોય એ મતદાતાઓ એટલે સર્વાનુસંમતિથી અને વિના વિરોધે ખાસ એટલે કે ગ્રામ પંચાયતની અંદર સરપંચની સામે કોઈ બીજો સરપંચ હોય જ નહીં એક જ ફોર્મ ભરાય ગામની અંદર તો જ્યારે ગામની અંદર સરપંચ તરીકે એક જ વ્યક્તિનું ફોર્મ ભરાય છે એટલે શું થયું તો કે એમનો વિરોધ કરવામાં આવેલો નથી તો વિના વિરોધ થાય તેવી ગ્રામ પંચાયતની રચના થાય તો આવી ગ્રામ પંચાયતને સમરસ ગ્રામ પંચાયત કહે છે ખાસ સમરસ ગ્રામ પંચાયતની વ્યાખ્યા યાદ રાખજો ફરી પાછી તમને કહી દઉં ગ્રામ પંચાયતની રચના ચૂંટણી વિના સર્વાનુસંમતિથી વિના વિરોધે થાય તેવી ગ્રામ પંચાયતને સમરસ ગ્રામ પંચાયત કહે છે આ ગ્રામ પંચાયતની અંદર હવે ચૂંટણી વગર થયેલી છે તો એના કારણે ગામમાં સમ સહકાર સુમેળ જળવાઈ રહે છે એ બાબત છે એમાં સિદ્ધ થાય છે અને આ રીતે કે આ બાબતો જળવાઈ રહે તો આ રીતે શું થાય છે તો કે સ્થાનિક પ્રજા છે એ વિકાસમાં ભાગ લે છે એટલે કે પ્રજા પણ હવે વિકાસની અંદર ભાગ લેતી થઈ ગઈ કેમ કે આના કારણે શું થાય તો કે ચૂંટણીનો ખર્ચ બચી જાય અને આ હેતુથી ગુજરાત રાજ્ય દ્વારા ખાસ યાદ રાખજો કોના દ્વારા રાજ્ય સરકાર દ્વારા તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ઓક્ટોબર 2001 થી આ સાલ ખાસ યાદ રાખજો આપણા પ્રકરણ માટે અને જનરલ નોલેજ માટે પણ મહત્વનું છે તો ઓક્ટોબર 2001 માં પંચાયત ગામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ આ ત્રણ વિભાગો છે તો આ ત્રણ વિભાગો દ્વારા આ યોજનાનો અમલ છે એ આ યોજનાનો અમલ મૂકવામાં આવેલો છે અને એની સાથે સાથે આ રીતે ગામની અંદર બિનહરીફ જો કોઈ પણ એના કોમ્પિટિટર ના હોય એટલે બિન હરીફ રીતે છે એ સરપંચની પસંદગી થાય છે અને બિન હરીફ રીતે આ રીતે સરપંચની પસંદગી થતા ગામના વિકાસ માટે ખાસ અનુદાન અનુદાન એટલે શું તો કે ગ્રાન્ટ એટલે અનુદાન ગ્રાન્ટ ફાળવવામાં આવે છે એટલે કે એમને રાજ્ય સરકાર દ્વારા છે એ રાજ્ય સરકાર દ્વારા 2.5 લાખ 3 લાખ કે 5 લાખ ગામની વસ્તી કેવડી છે તો એ ગામની વસ્તીના આધારે તો એ ખાસ આવા પ્રકારનું અનુદાન છે એ અનુદાન ફાળવે છે શા માટે તો કે ચૂંટણીનો ખર્ચ બચી ગયો તો એના કારણે ગામ એ ગામને કે જે ગામમાં સમરસ છે એ ગ્રામ પંચાયત રચાણી હોય એ ગામને આવું ખાસ અનુદાન છે એ ફાળવે છે અને જે મળેલી ગ્રાન્ટ એટલે કે અનુદાન છે એ અનુદાનનો ઉપયોગ ક્યાં થાય છે તો કે ગ્રામ સભા ભરાય અને ગ્રામ સભાની અંદર નક્કી કરે તે અનુસાર જે કંઈ પણ કાર્યો અને એ કાર્યો કેવા હોય તો કે ગામના વિકાસના તો ગામના વિકાસના કાર્યો નક્કી કરે છે એ નક્કી કરેલા કામોની અંદર આ અનુદાન છે એ અનુદાન વાપરવામાં આવે છે તેવી જ રીતે હવે આ સમરસ ગ્રામ પંચાયતની અંદર જો પુરુષ બિન હરીફ રીતે ચૂંટાઈ આવે છે તો આ વસ્તુ સામાન્ય રીતે મળી જ આવે છે પરંતુ ગ્રામ સભાની અંદર જો મહિલા સમરસ બને ખાસ યાદ રાખજો આ બાબત મહિલા સમરસ બને કે સરપંચ છે એ મહિલા હોય એની સાથે સાથે તમામ સભ્યો ગ્રામ પંચાયતના તમામ સભ્યો છે એ પણ મહિલાઓ આવે તો તમામ સભ્યો જ્યારે મહિલાઓ આવે અને આ રીતે આખું જે ગ્રુપ થયું એ કેવું થયું તો કે સરપંચ મહિલા અને નીચેના સભ્યો પણ મહિલાઓ તો જ્યારે આ રીતે બિન હરીફ રીતે આ ચૂંટાઈ આવે છે તો એવા પ્રકારની સમરસ પંચાયતને વિશેષ પ્રકારે ખાસ અનુદાન છે એ ખાસ અનુદાન આપવામાં આવે છે એટલે કે એમને વધુ ગ્રાન્ટ છે એ ગ્રાન્ટ ફાળવાય છે અને
આના કારણે કે ગ્રામ સભાની અંદરના જે છે એ આ રીતે મહિલાઓ ચૂંટાઈ આવે તો એને કારણે ગામની અંદર સ્ત્રી શક્તિકરણ તેમજ ઘણી બધી બાબતો છે એ ગામના વિકાસ માટે થતી હોય છે કે જે કાંઈ પણ ગામનો વિકાસ થાય તો એવા કાર્યમાં ભાગીદારી મળે અને એવી જ રીતે મહિલાઓ માટે અમુક પ્રકારે અનામત બેઠકો રિઝર્વ સીટ છે એ અનામત બેઠકો તો રાખેલી જ છે તો એના કારણે આ મહિલા સરપંચ છે એ સમરસ બનતા એને ખાસ વિશેષ અનુદાન મળે છે અને બીજી વાત તમે કહી દઉં તો કે સમરસ ગ્રામ પંચાયતની રચના કયા હેતુથી થયેલ છે તો કે સરકાર દ્વારા ખાસ ગ્રામ પંચાયતની ચૂંટણીના કારણે કે ગામની અંદર જે ચૂંટણી થતી હોય તો શું થાય તો કે ગામના લોકો ગામના જ ભાગ પડી જાય કે ગામની અંદર જે છે એ બે ભાગ પડી જાય કેમ કે સામેવાળો વ્યક્તિ હવે સરપંચ તરીકે ઊભો રહ્યો હોય તો ગામની અંદર જે છે એ ભાગ પડી ગયા હોય તેમજ ગામની અંદર ઘણી વખત જ્ઞાતિઓના પણ ભેદભાવ થઈ ગયો હોય જેના કારણે ચૂંટણીના કારણે સરપંચ બને કે ન બને એના કારણે તો આવા ગામની અંદર જે છે એ મન દુઃખ ન થાય જો ખાસ યાદ રાખજો ન થાય તેમજ વેર ઝેર ન સર્જાય કે લોકો આ રીતે એકબીજા સાથે છે એ વેર દુશ્મનાવટની ભાવના ન રાખે અને એની સાથે સાથે બધા સંપીને રહે એ હેતુ માટે ગામની અંદર કોઈ પણ પ્રકારના ઝઘડાઓ ન થાય તો આવા ઝઘડાઓ તેમજ વેર ઝેર અને મન દુઃખને અટકાવવા માટે સરકાર દ્વારા પ્રોત્સાહન રૂપે છે એ આ સમરસ ગ્રામ પંચાયતની યોજના રાજ્ય સરકાર દ્વારા ઓક્ટોબર 2001માં અમલમાં મૂકવામાં આવેલી છે જેના કારણે વિકાસ છે એ ઝડપી બને ત્યારબાદની યોજના વિશે વાત કરીએ તો તીર્થગામ યોજના ખાસ વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો જનરલ નોલેજ માટે અને એ જ રીતે સામાજિક લેવલે પણ આપણને ભવિષ્યની અંદર ખૂબ જ ઉપયોગી બનશે તો તીર્થગામ યોજના ખાસ કરીને ગુજરાતમાં ખાસ રાજ્યની અંદર તીર્થગામ યોજનાની જે શરૂઆત જે છે એ યાદ રાખજો 21 જુલાઈ 2014 તારીખ યાદ રાખજો 21 જુલાઈ 2014 થી તીર્થગ્રામ યોજનાની શરૂઆત ગુજરાત રાજ્યની અંદર કરવામાં આવી એમનો અમલ શરૂ થયો એ છે એ લાસ્ટની અંદર તીર્થગામ યોજના છે એ તીર્થગામ યોજનાની જે બેઝિક શરૂઆતની માહિતી એટલે કે તીર્થગામ યોજના 21 જુલાઈ 2014 થી શરૂ થઈ છે ત્યાં સુધી રાખીએ છીએ અને આપણે ભાગ બે અહીંયા પૂર્ણ કરીએ છીએ ભાગ બે ના અંતે તમને હોમવર્ક સ્વરૂપે વર્કશીટ આપવામાં આવશે જેમની અંદર વિકલ્પ ખાલી જગ્યા પછી એક બે વાક્યના પ્રશ્નો તો જે પૂછાયેલું હોય એ તમારે તમારી રફ બુકની અંદર લખવાનું રહેશે ધન્યવાદ